डॉक्टर बाबा साहेब अंबेडकर ओपन यूनिवर्सिटी। हूँ प्रोफेसर योगेंद्र पारेख, डॉक्टर बाबा साहेब आंबेडकर ओपन यूनिवर्सिटी ना चैतन्य स्टूडियो गुजराती विभाग माथी आप सौनु हार्दिक स्वागत करूँ छू। मित्रों, आजनु व्याख्यान प्रथम वर्ष बीए ना विद्यार्थियों माटे छे। प्रथम वर्ष बीए मा पेपर बे पद्यनु पेपर छे, गद्य अने पद्यना बे पेपरनु आयोजन जे थयुं छे तेमा पेपर एक जेमा गद्य रचनाओ विविध साहित्य स्वरूपनी भणवानी छे ने पेपर बे मा पद्य रचनाओ। આજે આપણે વૈષ્ણવ જન વિશે વાત કરીશું। વૈષ્ણવ જન એમ કહીએ એટલે થોડું ઓછું ભણેલા કે બિલકુલ ન ભણેલા ગુજરાતી ભાવક, ગુજરાતી જન સમક્ષ બે મહાનુભાવોના ચહેરાઓ તરવરી આવે। એક वैष्णव जनना रचयिता, वैष्णव जन लखनार कवि नरसिंह मेहता अने बीजा महात्मा गांधी। वैष्णव जन जेमणे लख्यू ए नरसिंह मेहता 500 वर्ष पूर्वे थई गया, जूनागढ़ में एमनो जन्म थयो। आप ज्यारे आगळ अभ्यास करशो त्यारे मध्यकालीन गुजराती साहित्यना इतिहास में नरसिंह मेहता जीवन अने समग्र कवन विषे एटले के तेमना बधा पदों विषे विगते भणवानुं आवशे। अत्यारे आपणे वैष्णव जननी वात करीशुं। मैं अगाउ कह्युं एम, कोई पण गुजराती कहो के कोई पण भारतीय कहो, તે આ પદથી પરિચિત ન હોય તેવું નથી। અને હમણાંના વર્ષોમાં વિશ્વની વિવિધ ભાષાઓના કલાકારો દ્વારા પણ વૈષ્ણવજન જુદી જુદી રીતે ગવાયું છે। ગાંધીજીના સાર્ધ શતાબ્દી મહોત્સવ એટલે કે 150 વર્ષની ઉજવણીના ભાગરૂપે આખી દુનિયાએ આ ભજનને પોતાની રીતે ગાયું છે, વધાવ્યું છે। એટલે આપણને સ્વાભાવિક છે કે એમ થાય કે વૈષ્ણવ જનમાં ભણવાનું શું, સમજવાનું છે, એ તો આપણે જાણીએ છીએ સાહિત્યના ભાવક તરીકે, સાહિત્યના વિદ્યાર્થી તરીકે આપણે વિચારીએ અને જોઈએ તો નરસિંહ મહેતાએ સદીઓ પહેલા 4-4.5 સદી થઈ એ પહેલા વૈષ્ણવજન લખ્યું હશે ત્યારે એમની પાસે કાગળ નહીં હોય, આપણી જેવી પેન નહીં હોય, એકથી વધુ નકલ કરવાના સંસાધનો નહીં હોય। નરસિંહ મહેતાએ પહેલી નકલ ઉતારી હશે એ વખતે જે પ્રકારના વનસ્પતિની છાલ પર હસ્તપ્રતો આપણને જે જૂની મળી આવે છે એવા પર કોઈ કલમથી આ અવતાર્યું હશે આ ભજન, અને પછી લૈયાઓએ જુદી જુદી પ્રત એની તૈયાર કરી હશે। પ્રત એટલે નકલ, આપણે ઝરોક્સ દ્વારા ફોટોકોપી કરીએ છીએ એવી એકથી વધુ નકલ તૈયાર થઈ હશે લૈયાઓ દ્વારા। એટલે વૈષ્ણવજનની એકથી વધુ પ્રત મળી હશે, એ મધ્યકાલીન પ્રત એટલે મધ્યકાળમાં લખાયેલી નકલનું સંશોધન પછી એક આખરી પ્રત
सर्वस्वीकृत एवी नकल अपनी सामे आवी ये आजे आपणे जे भणीए छीए सांभळीए छीए ते वैष्णवजन लखनारे ज्यारे लिख्यू हशे त्यारे एना मनमां एवी कल्पना पण नहीं होय के सदियों पछी आ भणावातुं हशे। सदियों पछी आज भाषा में बोलनारो एक एवो माणस जन्म लेशे कि जे जेने जे आ भजन ने सदियों सुधी गूंजतू करशे। महात्मा गांधी जेवी विश्व विभूति ने प्रिय होवाना कारणे आ भजन समग्र विश्वना कर्णपटल पर गूंजा करियो गूंजा करे छे। वैश्विक प्रसिद्धि मळी नरसिंह मेहताए लखेला आ पद ने। नरसिंह मेहताए घणा सैकड़ों पद लख्या छे। अखिल ब्रह्मांड में एक तू श्रीहरि वगैरह तो वैष्णवजन एम कही ने नरसिंह मेहता शेनी कविता करे छे। वैष्णवजनना लक्षणों तारवे छे। ए लक्षणों केवा छे? वैष्णव शब्द छे ए कोई एक चौक्स धर्म संप्रदाय अनुयायी ओळख प्रगट करती संज्ञा छे। पण ए संज्ञा थी अहीं अर्थ पूरतु ठीक छे, परंतु नरसिंह मेहता नी संप्रदाय मुक्त चेतना माथी आ पद आपणने प्राप्त थयुं छे। अने पद जेने गम्युं छे एवा राष्ट्रपिता महात्मा गांधी पण वैष्णव संप्रदायना अनुयायी एवा परिवार में जन्मेला छतां ए वैष्णव धर्मनी के वैष्णव संप्रदायनी वाड़ ठेकी गयेला माणस हता, कूदी गयेला माणस हता, सीमित न हता। विश्व नागरिक ने छाजे तेवुं जीव्या तेथी समस्त विश्वना दरेक लोको माटे तेमनुं व्यक्तित्व प्रेरक बन्युं अने तेथी तेमने प्रिय एवुं भजन पण सौने वारसामां मळ्युं, सौए वारसामां झील्युं अने तेथी सौना चित्तमां ए झीलातुं रह्युं, व्यक्त थतुं रह्युं। ગાયકોએ એને પ્રેમથી ગાયું। આપણી આ કવિતા માટેની જાણકારી આટલી છે કે નરસિંહ મહેતાએ લખ્યું છે। નરસિંહ મહેતાનો જન્મ 500 વર્ષ પહેલાં થયો હોવાનું મનાય છે અને ગાંધીજીને પ્રિય એવું આ ભજન છે। આ જાણકારીથી આપણે શરૂઆત કરીએ અને વૈષ્ણવ શબ્દનો અર્થ કરીએ તો એ માત્ર કોઈ એક સંપ્રદાયની વ્યક્તિની ઓળખ આપતું આ સીમિત કહો કે સંકુચિત કાવ્ય નથી। विश्व नागरिक ने गमेलू, विश्व विभूति ने गमेलू एवं आ पद समस्त विश्वनी प्रजा माटे प्रेरक बने छे। त्यारे वैष्णव जन शब्दनो अर्थ पण व्यापक भूमिकाए विस्तरे छे। पहली पंक्ति ज नरसिंह मेहता कहे छे वैष्णव जन तो तेने कहिए जे पीड़ पर आई जाने रे। आटलू कह्या पछी आ पठन कर्या पछी एना अर्थो समझावानी आवश्यकता मने लागती नथी। वैष्णव जन कोण छे? हरिनो भक्त कोण छे? सज्जन कोण छे? ए व्यक्ति केवी होय शके तो एनी ओळखनो प्रथम पंक्ति के छे जे पीड़ पराई जाने रे। पारका मानसनी बीजा मानसनी पीड़ा ने पोतानी गणवी ए वैष्णव जननु प्रथम लक्षण नरसिंहनी वाणी में प्रगट थाय छे। मानसो मोटे भागे स्वकेन्द्रित जीवन जीवता होय छे। मारू शुं अने मने शुं मळशे आ बेज
વિચારની આસપાસ વ્યસ્ત રહેતા સામાન્ય મનુષ્યને પ્રથમ પંક્તિમાં જ નરસિંહ મહેતા પાસેથી સમજવા મળે છે કે સાચો વૈષ્ણવજન, હરિનો ભક્ત, ઈશ્વરનો માણસ કોણ છે? જે બીજ પીડ પરાઈ જાણે છે, પારકાની પીડાને જાણે છે, પરદુખે ઉપકાર કરે મને અભિમાન ના આણે. પારકાની પીડાને સમજવી, પારકાનું દુઃખ જાણવું, પછી સક્રિય થતી મનુષ્ય ચેતના એ બીજાની પીડા હળવી કરવાનો પ્રયાસ કરે ત્યારે એને મનમાં લેશ માત્ર અહંકાર ન થવો જોઈએ. મન અભિમાન ન આણે રે, પીડ પરાઈ જાણે રે, મન અભિમાન ન આણે રે. આ જાણે અને આણે નો અપ્રાસ જુઓ તો કોઈનું પણ સારું કામ કર્યા પછી સામાન્ય માણસની સ્થિતિ શું હોય છે? પ્રસાર પ્રચાર કર્યા કરવો. આપણે જોઈએ છીએ કે આપણા જમાનામાં સમૂહ માધ્યમોમાં, ફેસબુક જેવા સમૂહ માધ્યમમાં કોઈને સહેજ મદદ કર્યાની છબી આપણે પ્રગટ કરીને પાછી નોંધ પણ મૂકીએ છીએ કે આજે આવું કામ કરતી વખતે સેવાનો ખૂબ આનંદ થયો, એમ કરીને આપણે થોડુંક કે વધારે જે કંઈ કામ કર્યું હોય એની જાહેરાત કરતાં સહેજ પણ અચકાતા નથી. અલબત્ત સારું કામ કરવું એ પણ દુર્લભ થતું જાય છે એવા જમાનામાં. કોઈ માણસ પોતાના સત્કાર્યની વાત કરે તો ખોટું શું એવી આપણને દલીલ સૂજે, પણ નરસિંહ મહેતા જે જમાનામાં લખે છે, જમાનામાં આપણને શું કહે છે? પરદુખે ઉપકાર કરે તો એ મન અભિમાન ના આણે. આપણા અભિમાનના ઘણા સ્તર હોય છે. હું આમ કરું છું કે મેં આમ કર્યું તે આપણા અભિમાનનું સ્થૂળ અને પ્રચંડ સ્તર છે, અને એ કહેવા માટે આપણે ઘણી વખત સામાન્ય મનુષ્ય નાની કે મોટી રકમનું દાન કર્યા પછી પણ એને તકતીમાં અંકિત કરે છે. એના માટે એક શબ્દ છે, કીર્તિદાન. કીર્તિ માટે, કીર્તિ રળવા માટે થયેલું દાન એટલે કીર્તિદાન. પરદુખે ઉપકાર કર્યા પછી આપણે કરેલા ઉપકારની રકમને તકતીમાં મઢવી એ કીર્તિ મેળવવા માટે થયેલું દાન છે. એમાં દાનનું ગૌરવ હણાય છે. રૂપિયા ખર્ચીને આપણે કીર્તિ રળી છે, એટલે તો લે વેચનો સંસારી નિયમ થયો, એમાં અલૌકિક અનુભૂતિ નથી. અને એટલે જ તો ગુપ્તદાનનો મહિમા છે. અને બીજું, જે અહંકારનું સૂક્ષ્મતમ સ્વરૂપ જે છે બારીકાઈથી, આપણી નમ્રતાનો પણ ઘણીવાર અહંકાર હોય છે કે મેં આ કર્યું, એવું ધીમા સાદે પણ કોઈના કાનમાં કહી દેવાની લાલસાથી આપણે મુક્ત થતા નથી. આપણે કરેલા કાર્યની સુવાસ ધૂપસળીની જેમ પ્રસરે તો વાત અલગ છે, પણ આપણે જેનો પ્રચાર અને પ્રસાર કરતા રહીએ અથવા બીજા કોઈ કરે એની રાહ જોતા રહીએ એવી વાસનામાંથી પણ આપણે મુક્ત થવું જોઈએ. આવી ઝીણવટથી જ્યારે આપણે આ પદને વિશે વિચારીએ ત્યારે આપણને સમજાય કે ગાંધી જેવા મનુષ્યને આ શું કામ ગમ્યું હશે. તો પહેલું લક્ષણ, પીડ પરાઈ જાણે. બીજું લક્ષણ, પરદુખે ઉપકાર કરે મન અભિમાન ના આણે. મનમાં અભિમાન લાવેની કા મેં કર્યું. સત્કાર્ય કરનાર વ્યક્તિ પોતાને પ્રભુનો પ્રતિનિધિ માને છે, પોતે માત્ર નિમિત્ત છે, ઈશ્વર એના દ્વારા સારું કામ કરાવે છે એમ સમજવું અને એના કર્તા તરીકેના અહંકારથી મુક્ત રહેવું એવો એક સંકેત
નરસિંહ મહેતાએ આપણને આ પદમાં આપ્યો. આગળ કહે છે નરસિંહ મહેતા, સકળ લોકમાં સહુને વંદે, નિંદા ન કરે તેની રે. સકળ લોકમાં, સકળ લોક, આપણો સકળ લોક એટલે શું? આપણો સમાજ, આપણો અર્થ સંકુચિત થતો જાય. આપણે જેમની સાથે કામ કરતા હોઈએ, આપણા જે સ્વજનો હોય, આપણને ઓળખનારા 50, 100, 200, 500 માણસ, અને ન ઓળખતા હોય એવા અનેક એવા લોકો જે આપણાથી ખૂબ આગળ હોય, એ બધાના સંદર્ભમાં આપણું નવરું મન શું કરે છે? ઈર્ષ્યાવશ, સ્પર્ધાવશ, લાલસાવશ, મિથ્યાભિમાન્યવશ નિંદા કરે છે. પણ સાચો વૈષ્ણવજન કેવો છે? સકળ લોકમાં સહુને વંદે. વંદનનો ભાવ, નમ્રતાનો ગુણ, અહંકારનું વિસર્જન. કોઈની નિંદા કરીને કશું જ પ્રાપ્ત થતું નથી એવી જેની સમજણ કેળવાયેલી છે એવો મનુષ્ય, એ સાચો વૈષ્ણવ. એટલે કોઈ વ્યક્તિની હાજરીમાં તો ઠીક, ગેરહાજરીમાં પણ તેને વિશે નિંદા ન કરવી એવો ભાવ એક સંસ્કાર તરીકે આપણામાં ઉછરે અને વિકસે એવો મૂલ્યબોધ આ પંક્તિમાંથી પ્રગટ થાય છે. નિંદા ન કરે કેની રે. સંસારના ઘણા સામાન્ય માણસોની સ્થિતિ એવી હોય છે કે તેઓ સતત નિંદા રસમાં રમમાણ રહેતા હોય છે, વ્યસ્ત રહેતા હોય છે. અહીંયા ખૂબ સ્વાભાવિક રીતે એક સજ્જનના લક્ષણો ગણાવતા એ ક્રમમાં ત્રીજા લક્ષણ તરીકે સકળ લોકમાં સૌને વંદે, સૌને, નાનાને મોટાને એવું નહીં, સૌને વંદે, કોઈ ભેદભાવ વગર વંદે. માત્ર વડીલોને જ વંદન એમ નહીં, સૌની વંદના. એ નરસિંહ મહેતાની નમ્રતાની ગતિ છે. અને નમ્રતાનો લય પકડાય છે. પારકાની પીડાને જાણવી, મનમાં અભિમાન ન આણવું, સૌને વંદન કરવા, નિંદા કોઈની ન કરવી, આવો મનુષ્ય ક્યાં જડે? નરસિંહ મહેતાના પદમાં મઢાયેલો એવો મનુષ્ય નરસિંહ મહેતા પછી લગભગ 400 વર્ષે થયો એ મહાત્મા ગાંધી. આ પદ જ્યારે વાંચ્યું હશે એમણે, ત્યારે એમને એમ થયું કે આ પદ મુજબ જીવી શકાય તો જીવ્યું સાર્થક ગણાય, અને એમ જીવવાનો પ્રામાણિક પુરુષાર્થ કર્યો મિત્રો, એટલે એમને આ પદ ગમ્યું. આગળ કહે છે નરસિંહ મહેતા, વાચ કાચ મન નિશ્ચલ રાખે, ધન્ય ધન્ય જનની તેની રે. વાણી, મન સ્વચ્છ રાખવાનું છે. તન, મન, ભાષા, અભિવ્યક્તિ, અંદર બહારની સ્વચ્છતા. ગાંધીજી તો સાધન શુદ્ધિ અને સાધ્ય શુદ્ધિ બંનેના આગ્રહી હતા. તો વાણીમાં, અભિવ્યક્તિમાં, મનમાં ક્યાંય મેલ ન હોવો જોઈએ. એવું સદીઓ પૂર્વે નરસિંહ મહેતાએ નોંધ્યું. એ વૈષ્ણવજનના સુલક્ષણ તરીકે વિસ્તરતું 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 પોરબંદરની કોઈ નિશાળ સુધી પહોંચ્યું હશે, કે રાજકોટની કોઈ નિશાળ સુધી પહોંચ્યું હશે, અને મોહનના કાનમાં ગયું હશે, અને એ પદનો પરિચય થયા પછી એ મુજબ જીવવા માટે સંકલ્પબદ્ધ થયા. વાચ કાચ મને નિશ્ચલ રાખે. ગાંધીજી જીવનભર અંગ્રેજો સામે લડ્યા, કોઈના વિશે કટુ શબ્દ કહ્યો નહીં, મનમાં કોઈના માટે મેલ રાખ્યો નહીં, કોઈની ટીકા એવી કરી નહીં કે કોઈનું મન દુભાય.
આ તમામ લક્ષણોને જીવવાનો એમણે ભરપૂર પ્રયાસ કર્યો, પ્રયોગો કર્યા, એટલે તો જીવનને સત્યના પ્રયોગો કર્યો. એ સાચુકલા વૈષ્ણવજનના પ્રયોગો છે. પદમાં આપણે આગળ વધીએ. સમદૃષ્ટિને તૃષ્ણા ત્યાગી પરસ્ત્રી જેને માત રહે. કેટલું અઘરું છે આ! સામાન્ય મનુષ્યના લક્ષણ છે, વૈષ્ણવજનના લક્ષણ છે. સમદૃષ્ટિને તૃષ્ણા ત્યાગી, તૃષ્ણાઓનો અંત આવે એટલે સંતત્વની શરૂઆત થાય, અને દરેકને માટે સમાન ભાવ એ સમદૃષ્ટિ. માણસ રોજબરોજના જીવન વ્યવહારમાં સત્તા અને સંપત્તિના પ્રદર્શનથી અંજાઈ જાય છે. જે ધનવાન હોય, સંપત્તિવાન હોય, સત્તાવાન હોય કે શાસક હોય, તેને જોઈને લડી લડીને નમી પડે છે અને નાના માણસની અવગણના કરે છે. નરસિંહ મહેતા આપણી આંતરચેતનાને જગાડે છે કે ભાઈ તું સમદૃષ્ટિ રાખ, કોઈ નાનું નથી, કોઈ મોટું નથી, વર્તન વિવેકથી દરેકની સાથે કરીએ, નાનો છે એને એટલું જ માન આપીએ જેટલું મોટાને આપીએ છીએ. મોટાનો આદર ન કરવો એવું નથી, પણ નાનાનો અનાદર ન કરવો, મોટાનો, સંપત્તિવાનનો કે સત્તાધીશનો આદર ન જ કરવો એવી વાત નથી. પણ જેને આપણે નાનો માણસ કહીએ છીએ, અથવા જગત જેને નાના માણસ તરીકે જાણે છે, જેની પાસે ધન ઓછું છે, જેનું પદ નાનું છે, જે આ સમાજ વ્યવસ્થામાં જાતિની રીતે તરછોડાયેલો છે, અવગણના પામેલો છે, તેવા મનુષ્યને વિશે પણ સમદૃષ્ટિ રાખવી. જેવું મોટાને માટે આપણા મનમાં માન છે, એ આપણા સ્વાર્થને વશ હોય, આપણા ભયને વશ હોય, પણ માન, આદર એટલું જ નાના માણસનું આપણે કરવું જોઈએ, તેની સાથે સન્માનપૂર્વક વર્તવું જોઈએ, સમદૃષ્ટિ રાખવી જોઈએ. કોઈને આપણાથી નાના ગણવાની જરૂર નથી, એ મુખ્ય વાત આ પંક્તિમાં છે. પરસ્ત્રી જેને માત રહે, બહુ ઊંચો સંસ્કાર અહીંયા કવિ આ પદમાં આપણી પાસે અપેક્ષા રાખે છે અને મૂકે છે. પર સ્ત્રી પ્રત્યેની દ્રષ્ટિ કેવી હોવી જોઈએ? જેવી ભક્તિપૂર્ણ અને આદરપૂર્ણ દ્રષ્ટિ માતા પ્રત્યે હોય તેવી હોવી જોઈએ. એટલે વિવેક જે છે, વિવેક એ બહુ મોટો ગુણ છે. દરેક ભાવકના મનમાં, દરેક મનુષ્યના ચિત્તમાં પર સ્ત્રી જેને માતરે એમ કહીને નરસિંહ મહેતા ઉત્તમ ચારિત્ર્યની અપેક્ષા રાખે છે. આ ગુણ દરેકમાં હોવો જોઈએ એવી અપેક્ષા અત્યંત સહજ અને સ્વાભાવિક છે. મનુષ્ય છે ત્યાં અરાજકતાઓ છે, દુષ્કર્મની ઘટનાઓની હારમાળાઓ આપણને જોવા જાણવા મળે છે. તો આ પદ જેટલું લોકપ્રિય થયું ગાંધીજી થકી, એટલું આ પદમાં રહેલા લક્ષણોને ઉતારવાનો પ્રામાણિક પ્રયાસ, એની લોકપ્રિયતા જેટલો થયો હોત તો કંઈક જુદું જ ચિત્ર આપણને આ સંસારનું જોવા મળત એમ અવશ્ય આપણને થાય. અત્યંત સરળ લાગતા આ પદમાં કેટલા મોટા પડકારો આપણને આપી દીધા છે નરસિંહ મહેતાએ. આપણી ચેતનાને, આપણા વિવેકને ઢંઢોળે છે. સમદૃષ્ટિને તૃષ્ણા ત્યાગી એટલે અપરિગ્રહ, કોઈ પણ પ્રકારની તૃષ્ણાઓ નહીં હોવી જોઈએ. તૃષ્ણાઓ અનંત ઈચ્છાઓમાં બદલાય છે, અનંત ઈચ્છાઓ લોભમાં બદલાય છે, લોભ અને લાલચમાં આપણે વિકૃતિપૂર્વક આગળ વધતા જઈએ છીએ. મોહ માયા વ્યાપે નહીં જેને,
દ્રઢ વૈરાગ્ય જેના મનમાં ને. આગળ નરસિંહ મહેતા કહે છે, મોહ માયા વ્યાપે નહીં જેને, મોહ માયાથી મુક્ત હોય એવો મનુષ્ય એના મનમાં દ્રઢ વૈરાગ્ય, અને જેને સાચો વૈરાગ્ય હોય છે એ મનુષ્ય સાચો વૈષ્ણવ છે. અંદરથી બધા લોભને ખંખેરીને જીવે છે, રામ નામ શું તાળી લે માગી, સકળ તીર્થ તેના ન મારે. એવા વૈષ્ણવજનના શરીરમાં બધા તીર્થ સમાયેલા છે. રામ નામ શું તાળી રે લાગી, તાળી એટલે લગ્ની, લગ્ની એટલે સુરતા. ધ્યાન શેનું છે? રામ નામનું. રામ નામ એટલે રોજ રામ નામની ધૂન કરવી એમ નહીં, પરંતુ મારું દરેક કાર્ય રામ જાણી દેખી રહ્યા છે. એ રામ એટલે આપણો અંતરાત્મા. એ અંતરાત્માની સાક્ષીએ દરેક કાર્યો થાય છે એવી સમજ કેળવાતી જાય. એ તાળી લાગે, એ ધૂન લાગે, ત્યારે સતચિત્ત આનંદનો અનુભવ થાય, ત્યારે વ્યક્તિ જે છે, જણ જે છે, વૈષ્ણવજન થાય એવી સ્વાભાવિક અપેક્ષા, એવું લક્ષણ જે નીતરી આવે છે. એટલે જ નરસિંહ મહેતા કહે છે કે સકળ તીર્થ તેના તન મારે. પછી કોઈ તીર્થયાત્રાએ દોડધામ કરવાની જરૂર નથી, એવા મનુષ્યમાં જ તમામ તીર્થ સમાયેલા છે. તેના તન મારે વણલોભીને કપટ રહિત છે, કામ ક્રોધ નિવાર્યા રે. જેને લોભ નથી, કપટ નથી, કામ ક્રોધ નિવારીને બેઠો છે, એવા એવો મનુષ્ય સાચો વૈષ્ણવજન છે. કેટલા લક્ષણો તારવી આપ્યા છે? વણલોભીને કપટ રહિત છે. ભણે નરસિંહો, કહે નરસિંહ મહેતો, શું કહે છે? તેનું દર્શન કરતા કુળ 71 તાર્યા છે. જો આવા મનુષ્યનું દર્શન પણ થઈ જાય તો આપણા 71 કુળ તરી જાય. એવા થવું એ તો અલગ વાત છે, પણ એવા મનુષ્યના દર્શન પણ થઈ જાય તો આપણું જીવતર ધન્ય થઈ જાય, એવું કહીને નરસિંહ મહેતા વીરમે છે સમાપન કરે છે. તો આમ વૈષ્ણવજન કવિતા જીવન મૂલ્યની દૃષ્ટિએ ઉત્તમ લક્ષણોને આવરીને બેઠેલું સર્વોત્તમ પદ છે. મહાત્મા ગાંધીને ખૂબ પસંદ એવું આ પદ સમગ્ર વિશ્વ ચેતનાને, વિશ્વ મનુષ્યની ચેતનાને ઝંકૃત કરે તેવી ક્ષમતા ધરાવે છે. ખૂબ સુંદર રીતે ગવાયેલું આ પદ, અનેક લોકો દ્વારા ગવાયેલું પદ આપને યુટ્યુબ પર પણ જાણવા સાંભળવા મળશે, કંઠસ્થ થાય આપણને સૌને, તો ઉત્તમ છે. આ પદમાં મનુષ્યના જે જે લક્ષણો તારવ્યા છે એ લક્ષણોની માત્ર યાદી બનાવવાની નથી, પરસ્ત્રી જેને માત્ર તેવું કંઈક યાદ રાખીએ, વણલોભીને કપટરહિત થઈ શકીએ તો આપણું અસ્તિત્વ પણ આપણી આસપાસના લોકોમાં સ્વીકૃતિ પામે એવી અનંત શક્યતાઓ સમાવીને બેઠેલું આ પદ આપના અભ્યાસક્રમમાં છે. તેને વિશે જે કંઈ લખાયું છે તે અર્થઘટન અને આસ્વાદ આપને આ પુસ્તક મળશે એમાં પણ છે. આપ એનું નિરાંતે અધ્યયન કરજો, અને મૌલિક રીતે વૈષ્ણવજનના લક્ષણો આપની ભાષામાં પણ તારવજો એવી અપેક્ષા સાથે વિરમું છું.